રતનપુર તાલુકામાંથી પસાર થતી નર્મદા નિગમની ગળસર ડિસ્ટ્રીબ્યુટરીમાંથી અગિશાળા ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તેના માટે ભૂગર્ભ પાઇપલાઇન દ્વારા પાણી પૂરું પાડવા સબમાઇનર કેનાલ બનાવવામાં આવેલું છે. લગભગ 4 વર્ષ અગાઉ ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવા માટે નાખવામાં આવેલ પાઇપલાઇનમાં ગત વર્ષથી નિગમ દ્વારા પાણી આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ગત વર્ષે સિંચાઈ માટે પાણી આપવાની શરૂઆત થતાની સાથે જ ભૂગર્ભ પાઇપલાઇનનો તૂટવાનો સિલસિલો શરૂ થયો હતો, જેને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. જ્યારે સાંપ્રત વર્ષે ખેડૂતો દ્વારા રવિ પાકનું વાવેતર કરવામાં આવેલું છે ત્યારે નિગમ દ્વારા પાણી છોડવામાં આવતા ઠેર ઠેર ભૂગર્ભ પાઇપલાઇન લીકેજ થતાં ખેતરમાં પાણી ફરી વળ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા નાખવામાં આવેલ પાઇપલાઇન હલકી ગુણવત્તાની હોવાને કારણે પાણી છોડવામાં આવે ત્યારે પાઇપલાઇન તૂટી જતી હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું હતું. જ્યારે ખેતરે ખેતરે બનાવવામાં આવેલ કુંડીઓ પણ હલકા પ્રકારની બનાવવાની હોવાને કારણે તૂટી જવા પામે છે, જેને લઈને પાણી ખેતરમાં ફરી વળ્યા હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. નર્મદા નિગમના અધિકારીઓને રજૂઆત કરીએ તો તેમના દ્વારા પિયત મંડળની જવાબદારી હોવાનું અમને જણાવવામાં આવતું હોય છે. નર્મદા નિગમની ભૂગર્ભ પાઇપલાઇન અને કુંડીઓ તૂટી જવાના કારણે ખેતરોમાં પાણી ભરાતા વાવેતર કરે રવિ પાકને નુકસાન થતાં રોષે ભરાયેલા ખેડૂતોએ તાત્કાલિક રિપેરિંગ કામ હાથ ધરવામાં નહીં આવે તો નર્મદા નિગમ સામે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. હલકી ગુણવત્તાનું કામ થયેલ છે. નર્મદા નિગમ દ્વારા પાઇપલાઇન નાખવામાં આવેલી છે જે હલકા પ્રકારની હોવાનું, તેમજ કુંડીઓ બનાવવામાં આવેલી છે જેમાં પણ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેને કારણે આજે 15-20 ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જતાં ખેડૂતોના વાવેતર કરેલ પાકને નુકસાન થયું છે. પાઇપલાઇનનું રિપેરિંગ કામ તાત્કાલિક હાથ ધરવામાં નહીં આવે તો આંદોલન કરવા ખેડૂતો મજબૂર બનશે તેવું અજીતદાન ગઢવીએ જણાવ્યું હતું. જય માતાજી. ને હું અજીતદાન ગઢવી, અગિશાણા તાલુકો, રાધનપુર, પાટણ. હવે અમારા ગામની અંદર કેનાલો દ્વારા કામ કરવામાં આવ્યું છે અને એ કામ બહુ ઘટિયા તરીકે એ કામ કરવામાં આવ્યું છે. કોઈ એવી સારી ક્વોલિટીથી માત્રામાં એમને કામ કર્યું નથી અને જે આઈટમો વાપરી છે એ બધી ખરાબ જ છે. ટોટલ અમે નિરીક્ષણ કર્યું, ઘણા બધા ખેતરોની અંદર જોયું તો કેનાલોના જે પાઇપો નાખેલ હતી એ બધી પાઇપો તૂટી ગઈ છે અને જે કોન્ક્રીટનું કામ કરવામાં આવ્યું છે કોંડી દ્વારા, એ કોંડીના લગભગ 75% કામ હાવ સંપૂર્ણ ખરાબ રીતે કામ કરેલું છે. તો અહીંયા અમારા ખેડૂતોને 15-20 ખેડૂત છે જેમના ખેતરની અંદર પાણી ભરાઈ ગયું છે અને આ લોકોએ આવું ખરાબ કામ કર્યું છે. તો હું સરકારશ્રીને અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને હું નિવેદન કરું છું કે તમે લોકો આ ખેડૂતોની પરિસ્થિતિ જુઓ, આ ખેડૂતોની દિશા જુઓ, અમારા આ ગરીબ પરિવાર જે ખેડૂતોના છે આ પરિસ્થિતિ જુઓ તમે. એટલે આવું કામ કરવાથી આ લોકોને કંઈ ફાયદો થતો નથી અને ગુજરાત સરકાર આની ઉપર નોંધ લે. કદાચ આની ઉપર નોંધ નહીં લે તો હું અજીતદાન ગઢવી તમને જાહેરમાં કહું છું કે આની ઉપર અમે આંદોલન કરશું. અને વિશેષ અમારા જે આ વિસ્તારની અંદર જે કેનાલો બનાવવામાં આવી છે, હવે 25-30% તો કામ આ વિસ્તારની અંદર પૂરું થયું જ નથી. તો આ સરકાર એમ કહે છે કે અમે કામ કરી રહ્યા છીએ, ખેડૂતો માટે ફાયદો કરી રહ્યા છે, અમે ગુજરાતની અંદર વિકાસ કરી છે. આ છે તમારો વિકાસ? વિકાસની દ્રષ્ટિએ તમે ધબ્બા લગાવ્યા છે તો ખરેખર તમને શરમજનક આ ઘટના કહેવાય છે. એટલે બધા ગુજરાતના લોકોને આ મારા વિડીયો માધ્યમથી મેસેજ પહોંચાડો અને ખેડૂતોની જરા દશા જુઓ. ગુજરાત સરકારે અને ભાજપની સરકારની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે મિત્રો, હમણે અમારા વિસ્તારની અંદર બધા ખેડૂતોએ વાત કરી મને, તો ખરેખર આ સરકારને લાજે મરવાની બાબત છે. મારા અજીતદાન ગઢવીના છેલ્લો સવાલ છે કે તમે આ વિષય ઉપર બાબત ધ્યાન દેજો અને નકે આના ઉપર અમે કાર્યવાહી કરશું અને આંદોલન કરશું અને અહીંના ચાલુ ધારાસભ્ય એ પણ આની નોંધ લે એવી મારી રિક્વેસ્ટ છે. જય માતાજી, જય હિન્દ, જય ભારત. સો આહિર અમીરભાઈ લખધીરભાઈ, મુકામ અગિશાણા તાલુકો, રાધનપુર જિલ્લો, પાટણ. આ અમારે રાયડો, અરંડા, ગવાર, મઠ બધો આમાં બગાડ થઈ ગયો છે. તો આની ભરપાઈ સરકારને કોણ આલશે? તમે નહીં આલો, તમે આટલું જોતા નથી. અને બીજું કે 5-6 વીઘામાં તો અમારે કેનાલ આવી જ નથી. રજૂઆત કરીએ કે તમારે આવી જઈએ. અમે તો પાણી ભર્યું નહીં, કેનાલ નાખી નહીં ક્યાંય જગ્યાએ. 5-6 વીઘા તો એમને એમ જમીન પડી છે અમારી, અમુક જગ્યાએ કનેક્શન બાકી છે, કોંડીઓ બનાવી જાય, લાઈનો નથી નાખી બરાબર. અને રાત્રે અમારે રોજ ખેડૂતોને હેરાન થવું પડે છે, તો 12 વાગે પાણી આવે અને 8 વાગે જતું રહે. તો અમારે તો રાતે ઓજાગ્રત કરવાના ને આ ઠંડીના લુગડા પહેરવાના, અને લુગડા અમારા પલળી જાય તો આ માદા થાય. તો અમારે આ સરકાર અમને માદા થાયનો પૈસા આપશે અને અમારા બાળકોને કોણ પછી ભોર પસંદ કરે? એના માટે આ રજૂઆત કરી છે. તો તમે આ જલ્દી અમારો ન્યાય લેજો,
લકે અમે આ રાધનપુર ની અંદર આવીને અને આદલન ઉપાડ છો. જય હિન્દ, જય ભારત.